આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયોની અંદર તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો વેચવાનું છે. તમારે બીજા જૂના ટ્રેક્ટર, ટ્રેલર, કાર, બાઇક કોઈ પણ વાહન કે પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે એક પ્લેલિસ્ટ આવશે મારા ચેનલનું. તેના ઉપર ક્લિક કરશો એટલે વાહન પશુના દરેક વિડીયો આવશે. તેમાંથી તમારે જે વસ્તુ લેવી હોય તે પણ મળશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. આપણી ચેનલ ઉપર 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થવામાં માત્ર 200 સબસ્ક્રાઈબર ઘટે છે. તો દરેક મિત્રને અપીલ છે ચેનલ સબસ્ક્રાઈબ કરી તમારા દરેક ગ્રુપમાં એક વખત વિડીયો શેર કરો કે જેથી 1 લાખ સબસ્ક્રાઈબર વહેલી તકે પૂરા થઈ જાય. વિડીયોની અંદર તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો ક્રિષ્ના ટ્રેલર વેચવાનું છે જગદીશભાઈને. ટ્રેલર 100 ફૂટનું ટ્રેલર છે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સારું અને મિત્રો સાચવેલું ટ્રેલર છે. ક્યાંય પણ ટ્રેલરની અંદર તમને સડો જોવા નહીં મળે. સારા કલરમાં ટ્રેલર છે. કલર કરાવેલો છે તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. તળિયું એકદમ ચોખ્ખું, સાઈડ્યું પતરા એકદમ ક્લિયર, સારા કન્ડિશનમાં. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બુકમાં મિત્રો ટ્રેલરમાં બુક કે કાગળિયા જોવા નહીં મળે. બાકી તમે જિજ્ઞેશભાઈને ફોન કરી વધારે માહિતી મેળવી શકશો. હવે કિંમતની વાત કરું તો જિજ્ઞેશભાઈએ ટ્રેલરની કિંમત 1,10,000 અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત પણ ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેલર તમને જિલ્લો જામનગર અને ખીમલિયા ગામે જોવા મળશે. વિડીયો નીચે જિજ્ઞેશભાઈ નામ 98 2 42 નંબર ઉપર ફોન કરી ટ્રેલર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.